ક્યાંથી દરવેડા છે એ નીચેથી આમ પાણીનું જોર એટલું હા કેનલ બહુ ઊંડી છે બહુ હાઈફાઈ ઊંડી છે આલી મને લાગે કેનલ એ ખાલી નો હોય બે જાવ છે સુતેલ નો બુઆ હા લેજો આયનો હા રેજીને લઈ છે રાજકોટ બધેથી હાઈપ ટર્નિંગ જ અને એમાં સારું પાણી એ બને ઓલા ડોંગર ઉપર એ થઈ કુએ કે જો ખેતર જ ન હોય એટલે ગામનો મસ્તી ને રેજુ થઈ કો હે R1 પાઈ જોઈ લો વાહ ચાંદનો ચા રસ્તો હા ખલ મત કેતો તો મને સ્પીડ એ પાવરફુલ પાણીની સાઠ મમ્મી આ પાણી કેવી રીતે સ્પીડમાં આવે છાતીમાં આયેલા કીધું નહીં હું એમ હોય અહીંયા આપણે જવાનું ઠેઠ ઉપર લીફમાં એનો નજારો કેવો હોય ગામ મેલું એટલે આપણે પૈસા વસૂલ થઈ જાય ને અરે કેવા જારી છે ને પેટા આગળનો મારે તો કોણ હતો ઈ રેજા થઈ કે અહીંયા પાસ વાળા હે બધા વાળાને કે ધીમે ધીમે ચાડો વાઈ દીધા આડા દી આવશે કેટલું લાંબુ વાપરું હોય હાલો રાખી લે હારે જો આડા ગણે એની છાતી નહીં અહીં આગળ દેખાય ઉપર ચડવાનું વાઈટ વાઈટ સારી વળી જાય કે શું બોલો બોલો